Audio Jungle. Audio Jungle. Subscribe now and press the bell icon. Never miss an update. નમસ્તે વિદ્યાર્થી મિત્રો, જીવ વિજ્ઞાન પ્રાયોગિક કાર્યમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે પ્રયોગ નંબર 17 શુષ્ક અને જલીય પરિસ્થિતિમાં વનસ્પતિના અનુકૂલનોનો અભ્યાસ કરવો તેના વિશે ચર્ચા કરીશું. આ પ્રેક્ટિકલ એમાં તમારે કોઈ પ્રાયોગિક કાર્ય કરવાનું નથી. આ પ્રેક્ટિકલ પરીક્ષામાં પ્રશ્ન નંબર 4માં આવે છે. પ્રેક્ટિકલની અંદર તમને જે પણ વનસ્પતિ છે તે વનસ્પતિનો નમૂનો, મોડલ અથવા ચાર્ટ ત્યાં મૂકેલો હશે. એને ઓળખી અને તમારે લખવાનું છે કે આપેલ નમૂનો એ શેનો છે, તો એ તમારે દર્શાવવાનું છે. આપણે પહેલાં એનો સિદ્ધાંત જોઈ લઈએ કે કોઈ પણ પર્યાવરણની જે બાહ્ય પરિસ્થિતિ છે એ બાહ્ય પરિસ્થિતિની અંદર એને અનુકૂળ રહીને જે પ્રાણી કે વનસ્પતિ એ ટકી રહે છે તેને તેનું અનુકૂલન કહે છે. હવે શુષ્ક વનસ્પતિ માટે આપણે વાત કરીએ તો શુષ્ક વનસ્પતિ જે ખાસ કરીને જમીન ઉપર ઉગતી વનસ્પતિ કહીએ તો જમીન ઉપર એ શુષ્ક રણ પ્રદેશથી લઈ અને કળણ ભૂમિ જેવા વિવિધ પ્રકારના રહેઠાણમાં રહેતી હોય છે અને એ વિવિધ પ્રકારના અનુકૂલનો દર્શાવે છે. જ્યારે જલીય વનસ્પતિ માટે વાત કરીએ તો જલીય વનસ્પતિ એના રહેઠાણ એ દરિયા, સરોવર, તળાવ કે છીછરું પાણી, આ રીતે વિવિધ પ્રકારના અનુકૂલનોની અંદર એ રહેતી હોય છે. આ જે અનુકૂલનો છે એમાં દરેક વનસ્પતિ ક્યાં તો એ દૈનિક અથવા ઋતુકીય અથવા તો વાર્ષિક કોઈ પણ પ્રકારના અનુકૂલન દર્શાવે છે. જે જમીન પર રહે છે એ વનસ્પતિ એટલે કે જમીન પર ઉગતી વનસ્પતિ, એ વનસ્પતિ માટે પાણીની પ્રાપ્યતા એ સીમાકારક પરિબળ છે. કારણ કે એ કેવા પ્રકારની જમીનમાં ઉગે છે અને એ જે પ્રકારની જમીનમાં ઉગે છે એ જમીનની અંદર પાણીની પ્રાપ્યતા કેટલી છે એના આધારે એ અનુકૂલન દર્શાવતી હોય છે. જ્યારે પાણીની અંદર ઉગતી વનસ્પતિ પાણીની અંદર ઉગે છે તો એમાં એને પાણીની પ્રાપ્યતા છે જ, પરંતુ એ વનસ્પતિના માટે પ્રકાશની તીવ્રતા કે પ્રકાશ પ્રાપ્ય છે કે નથી એ અને એ જે પાણીમાં ઉગે છે એ પાણીની અંદર એ તારકતા, આ બંને એના માટે સીમાકારક પરિબળ રહે છે. તો આપણે અહીં જોઈશું કે જે અનુકૂલન છે એ અનુકૂલન માટે જે શુષ્ક વનસ્પતિ છે એ શુષ્ક વનસ્પતિના અનુકૂલન, શેના અનુકૂલનની જરૂર પડે છે તો શુષ્ક વનસ્પતિ કે જે સ્થળજ વનસ્પતિ છે એ સ્થળજ વનસ્પતિને અનુકૂલન માટે પાણીની જરૂર હોય છે. જ્યારે જલજ વનસ્પતિને અનુકૂલન માટે પ્રકાશ સંશ્લેષણ એટલે કે પ્રકાશની પ્રાપ્તિની અને તારકતાની જરૂર હોય છે. પાણીની પ્રાપ્યતાના આધારે વનસ્પતિ એને આપણે 3 પ્રકારની અંદર વહેંચી શકીએ છીએ. એક શુષ્કોદ્ભિદ વનસ્પતિ, બીજું મધ્યોદ્ભિદ વનસ્પતિ અને ત્રીજું જલોદ્ભિદ વનસ્પતિ. પહેલું છે શુષ્કોદ્ભિદ વનસ્પતિ. શુષ્કોદ્ભિદ વનસ્પતિ એટલે કે જે વનસ્પતિ રણની અંદર જે ઉગે છે જેને આપણે મરુ નિવાસી વનસ્પતિ તરીકે પણ ઓળખીએ છીએ. આ ઉપરાંત ખડકો પર ઉગતી વનસ્પતિ એને પણ આપણે શુષ્કોદ્ભિદ વનસ્પતિમાં લઈ શકીએ કારણ કે ત્યાં પાણીની પ્રાપ્યતા બહુ જ નહિવત હોય છે. એ રીતે પર્વત ઉપર જે લગભગ 14,000 ફૂટ ઉપર પર્વત ઉપર જે વનસ્પતિ ઉગે છે એ વનસ્પતિ, એના અનુકૂલનો આપણે શુષ્કોદ્ભિદ વનસ્પતિના અનુકૂલનોમાં લઈ શકીએ છીએ. મધ્યોદ્ભિદ વનસ્પતિ એટલે કે એવી વનસ્પતિ કે જેને પૂરા વર્ષ દરમિયાન પાણી એ સરખી માત્રામાં મળતું રહે છે. અને જલોદ્ભિદ વનસ્પતિ કે જેને પાણીની પૂરેપૂરી પ્રાપ્યતા હોય છે એટલે કે પાણી એ એને
બહુ જ સહજતાથી એને મળતું રહેતું હોય છે, તો એ જલોદભિદ વનસ્પતિ. હવે તમને અહીં જે પ્રેક્ટિકલ કરવા માટે કહેશે એ પ્રેક્ટિકલની અંદર તમને એક નમૂનો મૂક્યો હશે શુષ્કોદ્ભિદ વનસ્પતિના અનુકૂલનો. એની માટે નમૂના હશે, એમાં હું તમને એક્ઝામ્પલ આપું છું. આ રીતે હોઈ શકે: ફાફડાથોર, સાયકસ, બાવળ, કરેણ. આ પ્રકારના અનુકૂલન, આ પ્રકારની વનસ્પતિ હોઈ શકે છે. જ્યારે જલોદભિદ વનસ્પતિ છે એ જલોદભિદ વનસ્પતિમાં જળકુંભી, વેલિસનેરિયા, મોસ, શેવાળ આ પ્રકારની વનસ્પતિ હોઈ શકે છે. તો આપણે શુષ્કોદ્ભિદ અને જલોદભિદ આમાંથી કોઈ પણ વનસ્પતિનું નમૂનો, ચાર્ટ કે મોડેલ આપ્યું હોય. એક્ઝામ્પલ, ફાફડાથોરનો નમૂનો તમને સામે મૂકેલ હોય તો તમારે લખવાનું છે કે આપેલ નમૂનો એ શુષ્કોદ્ભિદ અનુકૂલન દર્શાવતી વનસ્પતિ ફાફડાથોરનો છે અને તેના અનુકૂલન લખવાના છે. જેમ કે ફાફડાથોર છે એનો પ્રકાંડ એ લીલા રંગનું હોય છે. પ્રકાંડ જ પ્રકાશ સંશ્લેષણની ક્રિયા કરે છે. તે જાડું અને ચપટું હોય છે. પ્રકાશ સંશ્લેષણ એટલા માટે કરે છે કારણ કે ફાફડાથોરમાં પર્ણ હોતા નથી. પર્ણની જગ્યાએ કંટમાં રૂપાંતર થયેલું હોય છે. એ રણમાં ઉગતી વનસ્પતિ છે. એને પાણીનો બચાવ કરવા માટે પર્ણનું રૂપાંતર કંટકમાં થઈ ગયું, જેથી પર્ણરંધ્રની હાજરી હશે નહીં. અને પર્ણરંધ્ર ગેરહાજર હશે તો બાષ્પોત્સર્જનની ક્રિયા એ ખૂબ ઓછા પ્રમાણમાં બાષ્પોત્સર્જન થશે. એટલા માટે તે શુષ્કોદ્ભિદનું અનુકૂલન દર્શાવે છે. એ જ પ્રમાણે તે રણમાં ઉગતી વનસ્પતિ છે. તેના મૂળ એ ખૂબ જ ઊંડે સુધી વિકસેલા હોય છે કે જેથી જમીનમાં ખૂબ ઊંડે રહેલું જે પાણી છે એ પાણીનો એ ઉપયોગ કરી શકે. તો આ રીતે એના 3 કે 4 અનુકૂલનો છે એના વિશે આપણે લખવાનું છે. 3 કે 4 અનુકૂલનો છે એના વિશે આપણે લખવાનું છે. એના પછી આપણે જોઈએ જલોદભિદ વનસ્પતિના અનુકૂલન. એના માટે ધારો કે તમને આપી છે જળકુંભી. જળકુંભી જે છે એ જળકુંભી પાણીની ઉપર તરતી રહે એ જરૂરી છે, કારણ કે એના જે પાણી છે એની ઉપર એના પ્રકાશ સંશ્લેષણ માટે સૂર્યપ્રકાશની જરૂર હોય છે. જો પાણીમાં બહુ ઊંડે હશે તો સૂર્યપ્રકાશ મળશે નહીં અને ત્યાં પ્રકાશ પૂરતા પ્રમાણમાં નહીં પહોંચી રહે તો એ પ્રકાશ સંશ્લેષણની ક્રિયા નહીં કરી શકે. એટલા માટે એના જે પર્ણ છે એ પર્ણ મોટા હોય છે. એના પર્ણ અને પ્રકાંડમાં મોટા ભાગે વાયુતક પેશી રહેલી હોય છે. આ જે વાયુતક પેશી છે એ વાયુતક પેશીની અંદર હવા એનો સંગ્રહ થાય છે, જેના લીધે વનસ્પતિ એ હલકી થાય છે અને એ પાણીની ઉપર તરી શકે છે, જેથી એને સૂર્યપ્રકાશ સરળતાથી પ્રાપ્ય મળે અને એ પ્રકાશ સંશ્લેષણ કરી શકે. તો આમ એને તારકતા પણ મળી રહે છે અને સૂર્યપ્રકાશની હાજરીમાં પ્રકાશ સંશ્લેષણ પણ કરી શકે છે. તેના મૂળ જે છે એ ખૂબ જ છીછરા હોય છે, કારણ કે એને પાણી તો પ્રાપ્ય જ છે. પાણીની અંદર જ ઉગતી વનસ્પતિ છે એટલે એને પાણીના શોષણની તો કોઈ જરૂર હોતી નથી. એટલે કે એના મૂળ જે છે એ છીછરા હોય છે. એના જે પર્ણ છે એમાં વાયુરંધ્ર એ બાષ્પોત્સર્જનનું કાર્ય કરતા હોય છે. વાયુરંધ્ર ખુલ્લા અને મોટા હોય છે કે જેથી પાણી પ્રાપ્ય છે એટલે બાષ્પોત્સર્જન સહેલાઈથી કરી શકે છે. તો આવી રીતે આપે શુષ્કોદ્ભિદ અને જલોદભિદ એ પ્રકારના અનુકૂલનોના 4-5 મુદ્દા લખવાના રહેશે.